આપણી પાસે સ્વિફ્ટ અપડેટ થવા માટે આવેલી છે, જેમાં કંપનીનો સાઉન્ડ કંપની આપે છે ઇન્સ્ટોલ, પણ કસ્ટમરને સેટિસ્ફેક્શન ન હોવાથી આપણે તેમાં પાયોનિયર 450 વોલ્ટના ઓઇલ ઇન્સ્ટોલ કરેલા છે ને તેને રન કરવા માટે એમજેવીનું 5000 વોલ્ટનું આપણે એમ્પ્લી ઇન્સ્ટોલ કરેલું છે ને પ્લસ ઓએન પ્રોપર આપણે એમાં વાયરિંગ ઇન્સ્ટોલ કરેલું છે, જે 0 ગ્રેડ 4 ગેજ અને આરસી કેબલ એક પણ જાતની સીટી નથી આવતી એ રીતે આપણે ઇન્સ્ટોલ કરેલું છે. પ્લસ 1300 વોલ્ટની JBLની બાસ્ટુ પણ ઇન્સ્ટોલ કરેલી છે. તો વાપરેલું છે જે એમજેવી બ્રાન્ડનું 4 ગેજનું વાયરિંગ ઇન્સ્ટોલ કરેલું છે અને આજીવન વાયરિંગમાં ગેરંટી રહેવાની છે કે તેમાં બેટરીના અર્થિંગમાં, પાવરમાં અથવા આરસી કેબલમાં એક પણ જાતનો પ્રોબ્લેમ નથી થવાનો. ચાલો તમને તેમાં તેનો સાઉન્ડ ચેકઆઉટ કરાવું.